હાય ફ્રેન્ડ્સ, હું છું કવિતા લાઠીગરા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું લસણિયા બટેટા ભૂંગળા. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. બટેટાને મેં બોઇલ કરી અને હળદર મીઠું લઈને મેં બોઇલ કરી લીધા છે. અને આપણા 500 ગ્રામ બટેટા છે. અને આ લસણ છે, આપણે 10-15 કળી લસણ લીધી છે અને મેં 2 ચમચી કાશ્મીરી મરચું લીધું છે. તો આપણે એની પેસ્ટ કરી લેવાની છે. આપણી લસણની ચટણી રેડી છે. તમે મિક્સરમાં પણ કરી શકો છો ચટણી, અને આમ ખાંડીને પણ કરી શકો છો. અમે આમાં જ એક સ્લાઇસ મીઠુંને એડ કર્યું છે. અને હવે આપણે 2-3 ચમચી આપણે પાણી એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. અને એ બધું હલાવી લેવાનું છે. બસ આપણે આવી જ રીતે પેસ્ટ જેવું કરવાનું છે, રાખવાનું છે આવી રીતે. અને હવે આપણે એક પેન લેવાની છે. પેનમાં આપણે 4 ચમચી ઓઇલ એડ કરવાનું છે. તમે એવું વધારે ઓછું કરી શકો છો. હવે આપણે એમાં અડધી ચમચી હિંગ એડ કરવાની છે. હવે 1 ચમચી મરચું એડ કરવાનું છે, જેથી આપણો બટેકાનો કલર બહુ મસ્ત આવે. અને અડધી ચમચી હળદર એડ કરવાની છે. બધું હલાવી લેવાનું છે. હવે આપણે જે પેસ્ટ બનાવેલી હતી એ આમાં એડ કરવાની છે. આ બધું હલાવી લેશું, જેથી આપણા બધા જ મસાલા એકદમ સોતળાઈ જાય. હવે આપણે એમાં અડધી ચમચી મીઠું એડ કરવાનું છે. તમે વધારે ઓછું તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. આપણા બધા જ મસાલા સોતળાઈ ગયા છે. અને હવે આપણે આમાં 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. અને 1 ચમચી ધાણા જીરું એડ કરવાનું છે. બધું પાછું હલાવી લઈએ. આપણે એક મિક્સ કરી લઈએ. બધું જ આપણે મિક્સ થઈ ગયું છે. મસાલો મિક્સ થઈ ગયા છે બધા, અને સોતળાઈ ગયા છે. હવે આપણે જે બટેકા બાફેલા હતા એ આમાં એડ કરી દઈએ. જો તમે નાના બટેકા હોય તો કોઈ વાંધો ન આવે. બાકી તમે જો મોટા બટેકા હશે તો તમે એકના 2 પીસ કરી શકો છો. બધું આપણે કોટિંગ કરી લઈએ બટેકાનું. થોડી વાર આપણે ચડવા દઈએ, જેથી આપણા બટેકામાં બધા મસાલા ચડી જાય. હવે આપણે કોથમીર એડ કરવાની છે. કોથમીરને મેં ધોઈને સમારી લીધી છે, આમાં એડ કરવાની છે. બધું હલાવી લઈશું. હવે આપણે અડધું લીંબુ એડ કરવાનું છે. લીંબુનો રસ કાઢી અને એડ કરી દઈએ, જેથી એનો ટેસ્ટ સરસ આવે. જો તમને લાગે તો વધારે ઓછું તમે કરી શકો છો. બધો જ મસાલો આપણે એકદમ સરસ સોતળાઈ ગયો છે અને એકદમ બટેકામાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે સર્વિંગ કરી લઈએ. તો આવી રીતે આપણે બટેકા એકદમ મસાલેદાર રેડી છે. ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. સુગંધ તો એકદમ મસ્ત આવે છે લસણની, અને બધા સ્પાઇસી અને બધા મસાલાની સુગંધ બહુ મસ્ત આવે છે. એની ગ્રેવી પણ બહુ એકદમ ટેસ્ટી થઈ છે. તો આવી રીતે તમે પણ ઘરે બનાવીને એન્જોય કરી શકો છો. અને ભૂંગળા તમે ઓલરેડી મેં પહેલાં તળેલા છે. 10 મિનિટ પહેલાં જ મેં ગરમ ફૂલ તેલ કરી અને માર્કેટમાં કાચા ભૂંગળા મળે છે એ મેં તળી લીધા છે. એની સાથે બહુ જ સરસ ભૂંગળા અને બટેકા બહુ ટેસ્ટ સારો આવે છે.
તો આવી રીતે આપણે હવે ચેક કરીને ટેસ્ટ કરું કે કેવા આપણા બટેકા ભૂંગળા થયા છે. તો આવી રીતે તમે પણ ભૂંગળામાં બટેકું લઈને ટેસ્ટ કરી શકો છો. વાવ, બહુ મસ્ત ટેસ્ટી થયા છે. જો તમારે વધારે એક્સ્ટ્રા સ્પાઇસીસ જોતા હોય બટેકા તો તમે એક બટેકાના 4 પીસ કરી શકો છો. અને આના ઉપર તમે જે આપણે ચટણી લસણની ચટણીની ગ્રેવી બનાવેલી હતી એક્સ્ટ્રા એ તમે કાઢી અને તમે ઉપર એડ કરી શકો છો. મેં પહેલેથી કાઢીને રાખેલી હતી એ આપણે આમાં ઉપર એડ કરવાની છે. બધા જ પીસીસ થઈ ગયા છે. હવે આપણે જે આ ગ્રેવી છે આવી રીતે એ ઉપર આપણે એડ કરવાની છે. આપણે આવી રીતે એડ કરી શકો છો વધારે સ્પાઇસી માટે. આની સાથે તમે ખારી સિંગ એડ કરી શકો છો, મસાલા સિંગ એડ કરી શકો છો. મારી પાસે નહોતી એટલે મેં આમાં નથી એડ કરી. તમારી પાસે હોય તમે એડ કરી શકો છો. તો ચાલો આપણે ટેસ્ટ કરી લઈએ કે આપણા કેટલા બટેકા સરસ થયા છે. તો ચાખીને ટેસ્ટ કરી લઈએ. વાવ, કેટલા સ્પાઇસી મસ્ત ટેસ્ટ સરસ થયા છે. તમે પણ ઘરે બનાવો અને એન્જોય કરો અને કમેન્ટ બોક્સમાં લખો કે તમારા કેવા થયા છે ભૂંગળા બટેકા. અને ધોરાજીના પ્રખ્યાત, ભાવનગરના પ્રખ્યાત એવા જ બન્યા છે. તમે પણ એન્જોય કરો અને મને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ ફ્રી છે, કોઈ ચાર્જીસ નથી. થેન્ક યુ.